જય માતાજી મારા મિત્રો, એકદમ ન્યૂ વિડીયો એડિટિંગ લઈને અમે ફરીથી અમારી ચેનલમાં લઈને આવી ગયા છે. બરાબર, તો તમે એકદમ જે કંઈ પ્રકારનો ડેમો વિડીયો જોયો છે એ પ્રકારનું સ્ટેટસ તમારે એડિટિંગ કરવા માટે સૌથી પહેલાં એલાયટ મોશનની જરૂરત પડશે. બરાબર, એલાયટ મોશન તમને પ્લે સ્ટોરની અંદરથી મળી આવશે. તમારે ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. બરાબર, અને ડાઉનલોડ કર્યા પછી પણ તમારે એલાયટ મોશનની અંદર ઘણી બધી અપડેટો આવે છે, તો ધ્યાન કરીને ડાઉનલોડ કરજો. બરાબર, તો એના માટે પણ અમે એક વિડીયો લાવીશું કે કઈ રીતે અપડેટ આવે છે, શું કારણ છે એનો. તો મિત્રો, તમે આ અમારા વિડીયાની લાઈવ શેર કરતા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જે કંઈ પ્રકારનો ડેમો વિડીયો જોયો છે એ પ્રકારનું એકદમ સ્ટેટસ એડિટિંગ કરવા અને બનાવવાને શીખવા માટે તમે હંમેશા અમારી ચેનલને સાથે જોડાયેલા રહેજો. બરાબર, તો તમારે સૌથી પહેલાં આ વિડીયાના મટીરિયલની જરૂરત પડશે, અને આપણે આ વિડીયાનું મટીરિયલ કઈ રીતે ડાઉનલોડ કરવું છે એ આપણે ચેક કરી લઈએ. તો મિત્રો, આપણે આપણી ચેનલની અંદર આવી ગયા છે. તો આપણે અહીંયાથી છે ને સૌથી પહેલાં કઈ રીતે આ મટીરિયલ ડાઉનલોડ કરે છે એ અમે તમને બતાવી દઈએ. તો ચાલો વિડીયાને ક્લિક કર્યા વગર જોજો અને ધ્યાનથી જોજો, ત્યારે તમને ખબર પડશે. બરાબર, સૌથી પહેલાં તમારે અહીંયા મોર્નિંગની ઉપર ક્લિક કરી લેવાનું છે. બરાબર, મોર્નિંગની ઉપર ક્લિક કર્યા પછી ફરી તમને એક નીચે જોવા મળશે મોર્નિંગ લખેલું. બરાબર, તો અહીંયા તમે મોર્નિંગની ઉપર ફરી ક્લિક કરી લેજો. તો તમને અહીંયા બીટ માર્કને સીજીફિક ને પીએનજી ત્રણેયની લિંક જોવા અહીંયા મળી જશે. બરાબર, તો અહીંયા લિંકની ઉપર તમે આવી રીતે ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેજો. બરાબર, તો તમે આવી રીતે ડાઉનલોડ કરશો એટલે એલાયટ મોશનની અંદર ઓપન થઈને આવી જશે. તો અહીંયાથી આવી રીતે ક્લિક કરી અને ઓપન કરી લેજો. બરાબર, તો આપણે આવી રીતે ડાઉનલોડ કરી લીધી છે. તો ડાઉનલોડ કર્યા પછી તમારે સૌથી પહેલાં એલાયટ મોશનને ઓપન કરી લેવાનું છે. બરાબર, તો એલાયટ મોશનને ઓપન કર્યા પછી તમારે અહીંયાથી એક પ્રોજેક્ટ જોવા મળી જશે. તો તમારે અહીંયા આ વાળો પ્રોજેક્ટની ઉપર ક્લિક કરી લેવાનું છે. બરાબર, તો અહીંયાથી તમે આ વાળા પ્રોજેક્ટની ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જે કંઈ મટીરિયલ ડાઉનલોડ કર્યું છે એ તમને જોવા મળી જશે. બરાબર, તો મિત્રો, તમારે સૌથી પહેલાં અહીંયાથી છે ને મટીરિયલ ડાઉનલોડ કર્યું છે એની લિંકની ઉપર આવી રીતે ક્લિક કરી લેવાનું. બરાબર, ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી વિડીયાને એકદમ ધ્યાનથી જોવાનું છે. બરાબર, તો મિત્રો, અમે વિડીયો અહીંયા એકદમ તમને શીખવાડવા માટે એકદમ તૈયાર જ રાખ્યો છે કે તમારા લોકોને જે કોઈને ના ખબર પડતી હોય એ લોકો બનાવી શકે. બરાબર, ને જે લોકોને આવડે છે એ લોકો તો હર રોજના વિડીયો એડિટિંગ કરતા રહે જ છે. તો આપણે સૌથી પહેલાં અહીંયાથી છે ને તમારે એક ઓપ્શન જોવા મળશે. બરાબર, તેના ઉપર એક ક્લિક કરી લેવાનું. ક્લિક કરશો એટલે તમારે અહીંયા વિડીયાની એ ઓપ્શન ખુલીને આવી જશે. બરાબર, તો વિડીયાના ઓપ્શનની ઉપર તમારે અહીંયા ક્લિક કરી લેવાનું. ક્લિક કરશો એટલે તમારે અહીંયા ફોટાની ફાઇલ ખુલી જશે. બરાબર, તો તમારે અહીંયાથી જે કંઈ તમારો ફોટો હોય એ ફાઇલ તમારે સિલેક્ટ કરી લેવાની. બરાબર, તો અમે તમને અહીંયાથી એક ફોટો લઈને બતાવી દઈએ. તો અમે અહીંયાથી જો મિત્રો, અમારે ફોટો સિલેક્ટ કયો કરવો છે તમારે, તમે જે કંઈ તમારા મનપસંદનો ફોટો એડિટ કરો. તમારે જે કોઈ પસંદનો ફોટો સિલેક્ટ કરવો હોય એ તમે કરી શકો છો અહીંયાથી. બરાબર, તો અમે અહીંયાથી ફોટો કયા પ્રકારનો લેવો છે એ અમે તમને બતાવી દઈએ. તો અમારી ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયોની લાઈવ શેર કરતા રહેજો દોસ્તો. આવા નવા એડિટિંગ શીખવાડવા માટે વિડીયો અમે તમારા માટે હરેક અલગ અલગ તરીકાના લઈને આવશું. બરાબર, તો અહીંયાથી
તો અમે અત્યારે અહીંયાથી કોઈ બી એક ફોટો લઈને સિલેક્ટ કરી લઈએ છીએ દોસ્તો, કે તમને બતાવવા માટે. ફોટો અમને એ વાળો મળી નથી રહ્યો. તો મારા મિત્રો અમે આ વાળો ફોટો સિલેક્ટ કરી લીધો, બરાબર. તો તમે અહીંયાથી ફોટાને સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ઉપર એક 3 ટપકાનું આઇકન જોવા મળશે, એના પર ક્લિક કરી લેવાનું, બરાબર. 3 ટપકાના આઇકનને ઉપર કર્યા પછી તમારે અહીંયા 5મા નંબરનું એન્ટર પેજ જોવા મળે, એના પર ક્લિક કરી લેવાનું આવી રીતે. તો તમારો ફોટો એકદમ ફૂલ સાઇઝમાં થઈ જશે, બરાબર. તો ફોટાને ફૂલ સાઇઝમાં કર્યા પછી તમારે આવી રીતે ઠેઠ લાસ્ટ સુધી આવી જવાનું છે, બરાબર. આવ્યા પછી તમારે અહીંયા ક્લિક કરી લેવાનું, તો તમારો ફોટો ઓટોમેટિક ખેંચાઈ જશે, બરાબર. તો તમારે ફરી આગળ જઈને આવી રીતે ફોટાની ઉપર ક્લિક કરીને રાખવાનું છે, બરાબર. તો તમારે આવી રીતે ફોટાની ઉપર ક્લિક કરીને રાખશો તો આવી રીતે ફોટો ખસેડાઈને નીચે સુધી આવશે, અને આપણે ફોટાને અહીંયા સુધી લાવવાની જરૂરી છે, સોંગ સુધી, બરાબર. તો આપણે અહીંયા સોંગ સુધી આવી ગયા છે, બરાબર. તો અહીંયા પછી એના પછી તમારે સૌથી પહેલાં તમારે વિડીયોને ક્લિક કરીને જોવો હોય તો જોઈ શકો છો મિત્રો. ના જોવો હોય તો તમે અહીંયાથી છે ને ઉપર એક આઇકન જોવા મળે છે, એના આઇકનની ઉપર તમારે ક્લિક કરી લેવાનું, બરાબર. ક્લિક કરશો એટલે તમારે આવી રીતે જે કંઈ તમારે અહીંયાથી MB સિલેક્ટ કરવી હોય એ તમે કરી શકો છો, બરાબર. તો અમે અહીંયાથી 720 HD MB સિલેક્ટ કરી લઈએ છીએ, બરાબર. તો આપણે ચાલો અહીંયા સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે, એટલે તમારો વિડીયો ડાઉનલોડ થઈને ગેલેરીની અંદર સેવ થઈ જશે મિત્રો. તો આપણે આવી રીતે ડાઉનલોડ કરી લેવાનો છે.